કૃષ્ણ મથુરા પધારવાના છે ત્યારથી મૂર્છા આવી ગઈ છે. ગોપીઓને ખાલી એટલી ખબર પડી ને તો ભાન તો ભૂલી કોઈને મૂર્છા આવી ગઈ. હવે રાધાજીને ખબર પડે કે કૃષ્ણ ભગવાન હવે મથુરા જવાના છે. રાધાજીએ જ્યારથી સાંભળ્યું ત્યારથી હજી મૂર્છા ઉતરી નથી. સમાચાર મળ્યા ત્યારથી મૂર્છા આવી ગઈ છે. તેઓ મૂર્છામાં પણ કહે, કૃષ્ણ કૃષ્ણ મારો ત્યાગ ન કરો, અમને છોડીને જાશો નહીં. એવું તેવું બોલે છે. કેટલાક ગોપીઓ રથ ઘેરીને બેઠી છે અને વિધાતાને ઠપકો આપતા કહે, વિધાતા તને કોઈ પણ દયા આવતી નથી. સ્નેહથી સાંકળની બાંધી, હજુ તો અમે સ્નેહનો ભૂખ સુખ પણ લીધું નથી, તેવામાં તું અમને વિખૂટા પાડે છે. બધી હવે વિધાતાને દોષ દેવા લાગ્યા. હજી અમને જે સ્મરણ થાય, હજી તો હજી એમને મળ્યા જ છીએ, તા અમને વિખૂટા પાડવાનો સમજ વિધાતાને દોષ દેવા ગોપીઓ લાગી છે. સર્વ ગોકુળના નરનારીઓ, વ્રજના નરનારીઓ વિધાતાને દોષ દે છે. હે વિધાતા, તું બહુ કુર છે. અકુર સ્વરૂપે આવીને અમારું દુઃખ છીનવી લેવા માંગ્યું છે. ખરેખર હવે મથુરાની સ્ત્રીઓના સુખનો ઉદય થયો છે. અમારા ભાઈ ફૂટ્યા અને મથુરાના ભાઈ, ત્યાંની ગોપીઓ જે સ્ત્રીઓ છે એના ભાઈ ખુલ્લા. આવી રીતે કહેવા લાગ્યા છે. શહેરમાં પધારેલા કૃષ્ણના કટાક્ષોડે શોભતું મંદહાસ્ય સ્વરૂપ રસવાળું મુખ જોઈશે. કૃષ્ણ મનસ્વી ધીર છે, છતાં પણ મથુરાની સ્ત્રીઓ મધ જેવા મીઠા ભાષણોથી તેમનું આકર્ષાય છે. અમારી જેવી ગામડિયા પાસે આવશે કેમ? મથુરા તો શહેર અને અમે તો બધા ગામડાના નેડામાં રહેવાવાળા. અમારી પાસે એવું કંઈ આવડે નહીં, કારણ કે અમે ગામડાના સિટીવાળા. એવું મીઠું મીઠું બોલશે, પછી અમારી અમુક કાનુડો જોશે નહીં. આવું બધું કહેવા લાગ્યા છે અને પછી અમને ભૂલી જશે. ગોપીઓ અંદરો અંદર વાતો કરવા લાગી. આ કુરજીનું નામ કોણે પાડ્યું? આ ખુદ અકુર નહીં, આ કુર છે એવું કહેવા લાગ્યા. નામ એવું જ આવું ન હોવું જોઈએ, કારણ કે આપણા પ્રિય કૃષ્ણને આપણી નજર ઘડે દૂર લઈ જાય. શું કે છે? આવું નામ ન હોવું જોઈએ. આપણે ટૂંકમાં કહીએ, અત્યારે બધા નામ રાખે, હું વધારે ન જતા. આનું પણ એક ઘડીક તમને હસું થાય એવી વસ્તુ છે. પેલા બધા આપણે નામ રાખતા હતા, આપણા ફઈબા નામ રાખતા હતા. અત્યારે ફઈબા રાખે, અત્યારે ફઈબા લગભગ કોઈ પૂછતા નથી. અગાઉ નક્કી કરી રાખ્યું કે આ જ નામ રાખવાનું. એની ટૂંકમાં કહી દઉં, નામ ઉપરનો નામનો પણ મહિમા છે. મેં તમને કાલ કીધું કે જે ઘરે સાધુએ ભોજન લીધું એ ભલે રાક્ષસ હતો, અપરાધી હતો, પણ કીધું તું તારા દીકરાનું નામ નારાયણ રાખજે. તો છેલ્લે તું મરતા મરતા એ નારાયણ નારાયણ બોલ્યો ને, છેલ્લે મરતી વખતે આપણે ભગવાનને યાદ નથી કરતા. છોકરા બટા આય જે એનું નામ બામ હોય એને આપણે બોલાય, પણ ભગવાનને બોલાવતા નથી. એવું ભગવાનનો મહિમા છે. નામ માણસો પેલા રાખતા હતા ગાયો ઉપર, માતા ભગવાન ઉપર, એવા નામ રાખતા હતા. અત્યારે સીટી, પિંકી એવા નામ રાખે. તે પિંકી બાન, ચીટી બાન, આપણે કઈ રીતે બોલાવા? એટલે આ વસ્તુની વાત છે. નામ એવા રાખો ભગવાનના પર. ઈબાની ભગવાનનું નામ લેવા, માતાજીનું નામ, એવી વસ્તુ એવા નામ તો ઘણા છે, પણ અત્યારે ફેશનના નામ નીકળ્યા છે બધા. એવું નામ રાખો ઈબાની ભગવાનનું નામ લેવાય. એટલે આ કહે છે કે અકુરનું નામ આવું કોઈને પડ્યું, હકીકત કુર છે એવું ગોપીઓ કહેવા લાગી છે. કેટલાક વિચાર કે હું રથ આગળ સૂઈ જઈશ. જોઈને કેવી રીતે રથ જાય છે. ગોપીઓ નિશાસા નાખતા કહે છે, હાય હાય અમારું ભાગ્ય પ્રતિકૂળ થયું. ગોપીઓ વિલાપ કરી. અકુરજી પણ ગોપીઓનો પ્રેમ જોઈ દીધામાં પડી ગયા. તેમને કઈ સૂચતું નહીં. બે હાથ જોડી નીચે ઉતરી ગયા. ગોપીઓ કહે છે આપણે રથ આડા હોઈ જાય. રસ્તો એક છે, કેમ જાય છે આપણે જોઈ લેવું છે. અકુરજી જ્યારે ગોપીઓનો અતિશય પ્રેમ જોયો, હેઠથી રથથી હેઠે ઉતરી ગયા છે. રથ ચાલવા માંડ લાગે છે. નંદ વગેરે ગોવાળિયાઓ ગોરસથી ભરેલા ગધડાઓ રૂપી પુષ્કળ ભેટો લઈ ગાડામાં બેસી અકુર સામે જવા લાગ્યા. ગોપીઓની કૃષ્ણનું વિરસન કરવાનું અશક્ય બન્યું, તેથી રથની પાછળ પાછળ ચાલવા લાગી. હવે કૃષ્ણ દર્શન ક્યારે થશે? તેમણે દબાવી રાખેલા આંસુ બહાર આવી ગયા. રુદન પહાડને પીંગળાવી દે તેવું છે. મન કૃષ્ણને કબજે કરેલા છે. એ ગોપીઓ કૃષ્ણ વિના કેવી રીતે રહી શકે? હાથ ઊંચા કરી કૃષ્ણને પોકારવા લાગી, હે ગોવિંદ, અમારો ત્યાગ ન કરો. દ્રશ્ય એટલું કરુણ બન્યું. અકુરજી પણ રડવા લાગ્યા છે. કૃષ્ણ તેમનો ઈશારો કરી રથ ચલાવવાનું કહ્યું છે. ગોપીઓ તારે હવે ગાંડી ખેલી તો થઈ અને કૃષ્ણ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કરવા લાગે છે. મેં તમને હમણાં એક ચિત્ર જોયું, ખોટું નથી કહેતો, કે માણસનું જે કંઈ આ રોવું રહ્યું ને, કોઈ માણા રહ્યો ને, માણા ઈ જો રોવે ને તો એ ભૂંડો લાગે. કોઈ પણ યુવાન પુરુષ
વડીલ વૃદ્ધ જ્યારે રોવે ને ઈ ભૂંડો લાગે, પણ દીકરી વિદાયના સમયે ઈ રોવે ને તો ઈ રૂડો લાગે. ઈ આજ જ્યારે ગોપીઓ, સખાઓ, ગોવાળિયાઓ, સમગ્ર ગ્રામજનો જ્યારે કૃષ્ણ ભગવાનને વિદાય આપવા ગયા ત્યારે બધા હવે રોવા લાગ્યા, અને એવા રોવા લાગ્યા કે ઝાડવા પણ રોવા લાગ્યા. મેં અહીંયા સુધી જોયું કે વેવાય હોય ને, વેવાય ઈ તો આપણી દીકરી લેવા આવ્યો હોય, મેં ઈના આવડા હોણ જોયા. વેવાય રોવા માંડ્યો, મને કે ઢોલ બંધ કરાવો રો બાપુ, હું મા દીકરી તમારી, આજ અમારી પણ આ દીકરી હોય. કારણ કે ગમીન તો ઈ મા બાપ તો ગમીના છે. આજ અકુરજી રોવા લાગ્યા છે, એની આંસુને કોઈ રોકી શકતું નથી. ગોપીઓ તો ઘણા વર્ષો ભેગા રહ્યા, ગામના રહ્યા, ઈ તો રોવે, પણ આજ અકુરજી રોવા લાગ્યા. બે હાથ જોડી ભગવાનને એટલી આંગુલી ધારા થવા લાગી છે. અકુરજી રથ પછી ચલાવે છે. ગોપીઓ બહુ વ્યાકુળ થઈ, અકુર મને કૃષ્ણ દર્શન કરવા દે. મેં કોઈ દિવસ દર્શન કર્યા નથી. રથ તરફ ગાયો હાબા હાબા નાખવા, ગાયું પણ રોવા લાગી, ગાયું પણ પોતાના નિશાસા નાખવા લાગી છે. કોઈ મૂર્છામાં પડે, કોઈ રથમાં પડ્યા દોડે. અકુરજીને થયું કે લોકોનો પ્રેમ કેવો છે. કૃષ્ણ અકુરજીને રથ જલ્દી ચલાવવાનું કીધું. હવે બહુ વેદના સહન નહીં થાય, તમે જલ્દી હવે રથ હાંકો. આવું કૃષ્ણ ભગવાન કહેવા લાગ્યા છે. ગોપીઓ ઊભી થઈ, રથની પાછળ જોતી રહે. રથ દેખાતો બંધ થયો, જગા દેખાતી બંધ થઈ, ઉઠતી બેસી ગઈ. ત્યાં સુધી પુતળીઓ માફક ઊભી રહી. ગોપીઓ ચોધાર આંસુ વસાવતી, હૃદયના સ્વામી સાથે મન ખોવાઈ જવાથી સુન્મય મસ્તક બનેલી ગોપીઓ પૂતળા રૂપે પાછા ફેર્યા છે. હે રાજન, બળદેવ રથમાં બિરાજી યમુના કિનારે પહોંચ્યા. બળદેવ નીચે ઉતરી યમુનાના નિર્મળનું આચમન કરી રથમાં બેસી ગયા. અકુર તેઓ બંનેને રથમાં બેસાડી યમુનામાં સ્નાન કરવા ગયા. જળમાં ડૂબકી મારી છે. રામ કૃષ્ણ દેખાયા. અકુરજીએ વેદ મંત્રો બોલતા બોલતા ફરી જળમાં ડૂબકી મારી. તેમને ફરી રામકૃષ્ણના દર્શન થયા. વિચારવા લાગ્યા બંને ભાઈઓ તો રથમાં બિરાજમાન, અને આ ક્યાંથી છે. તેમને જળમાં વ્યારમાં જોયું. ભાઈઓ તો રથમાં બેઠેલા હતા. અકુરને હજી વિશ્વાસ આવતો નથી. તેમણે ખાતરી કરવા ડૂબકી મારી. આ વખતે અકુરજીને ભગવાનના શેષનાગના દર્શન થયા છે. રથ લઈ નીકળે. કૃષ્ણ ભગવાન છેલ્લે છેલ્લે યમુના નદીને કિનારે આવે છે, અને જ્યાં અકુરજી નાવા જાય ત્યાં ડૂબકી મારી ત્યાં ભગવાન કૃષ્ણને બલરામને જોયા. કૃષ્ણ ભગવાન તો રથમાં બેઠા. અકુરજી વિચાર કરે કે આ રથમાં છે કે અહીંયા છે. આવું એક વાર, બે વાર, ત્રણ વાર જોયું. એ માનતા નથી કે તો રથમાં બેઠા, અંદર પાણીમાં મને દર્શન થાય છે. પછી છેલ્લી વાર જયારે ચોથી વાર ડૂબકી જયારે ભાવમાં વિભોર થયા ત્યારે માર્યું તો ભગવાનને શેષાવતારના દર્શન થયા છે. પછી અકુરજી ભગવાનને સ્તુતિ કરે છે. અકુરજી બોલ્યા છે, સમગ્ર કારણના પણ કારણ આદિ પુરુષ અવિનાશી આપનારને હું પ્રણામ કરું. જેમના નાભી કમળમાંથી ઉત્પન્ન થયેલા જગતનું સર્જન કર્યું, જગતના મૂળ તત્વો કારણ પૃથ્વી છે. આવી રીતે ભગવાનની સ્તુતિ કરે. હે પ્રભુ, દેવોના ભક્તો પણ આપ ઈશ્વરને આરાધે. જેમ પર્વતમાંથી નીકળેલી અનેક નદીઓ મેઘ જળથી ભરાય, ચોતરફથી સમુદ્રને મળે, તેમ જગતના સર્વે ધર્મ માર્ગો અંતે આપનામાં મળે છે. બોલે ભાગવત ભગવાન કી. સરેલો આત્મા છેલ્લે તો બધો ભગવાનમાં એક શરીરમાં લીન થઈ જાય છે. આવું અક્રૂરજી સ્તુતિ કરે છે. આપની પ્રકૃતિમાં ગુણ પરવાયેલા બ્રહ્માજી દેવ આપનાથી જુદા નથી. હે વિનાશી, આપને કેવળ મનોવૃત્તિથી જાણી શકાય. આમ પીડા કરવા અમને અનેક સ્વરૂપ ધારો છો. જુદા જુદા અવતાર રૂપ સ્વરૂપ ધરી સ્વરૂપને અમે નમસ્કાર કરીએ છીએ. હે પ્રભુ, વેદો, ઋષિઓ, ઔષધિઓને પણ સત્યવદ આદિ ભગવાનને બધી રીતે સ્તુતિ કરે છે. સુખદેવજી મહારાજ કહે છે, આમ અકુરજી સ્તુતિ કરતા તેમાં કુશે જળમાંથી પોતાના સ્વરૂપ